હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું ભરેલા ટામેટાનું શાક. તો આ શાક આપણે કાચા જે દેશી ટામેટા આવે છે લીલા એમાંથી બનાવીશું. આ એકદમ કડક અને ખટાશવાળા આવે છે અને આ ટામેટાથી જ બનાવવાનું. આનો સ્વાદ બહુ જ સરસ લાગશે. આ ટામેટા કડક હોય છે એટલે એકદમ ગળી પણ નથી જતા અને આને ભરીને આપણે આજે શાક બનાવીશું. તો એના માટે અત્યારે મેં આ 250 ગ્રામ જેટલા કાચા ટામેટાં લીધા છે. હવે એનો આપણે મસાલો બનાવીશું. તો એક મિક્સચર જારની અંદર આપણે સૌથી પહેલાં 1 મુઠ્ઠી જેટલા સિંગદાણા લેશું. ત્યાર પછી આપણે આની અંદર સૂકા કોપરાનું ખમણ લેવાનું છે. 2 મોટી ચમચી જેટલું લઈએ છીએ આપણે અત્યારે. તમારા પાસે લીલું હોય તો તમે લીલું પણ લઈ શકો છો, લીલું નાળિયેર હોય તો. ત્યાર પછી આપણે 4-5 લસણની કળી લઈએ છીએ. હવે આપણે આની અંદર મસાલા લેશું. ડ્રાય મસાલામાં આપણે ધાણા જીરું પાવડર લીધું છે 2 ચમચી. ભરેલા શાકમાં ધાણા જીરું પાવડરનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગતો હોય છે. ત્યાર પછી અડધી ચમચી હળદર લઈએ છીએ. લાલ મરચું લઈએ છીએ. તમને તીખાશ ગમે એ પ્રમાણે તમારે લાલ મરચું પાવડર લેવાનો છે. 2 ચમચી જેટલું હું અત્યારે લાલ મરચું લઉં છું. આ બહુ વધારે તીખું નથી પણ કલર પણ આપશે. ત્યાર પછી આમે શેકેલો ચણાનો લોટ છે એ મારી પાસે છે જ, અને જો એ ના હોય તો તમે લોટને શેકીને લઈ લેવાનો. એ મોટી 1 ચમચી જેટલું લઈએ છીએ. ત્યાર પછી આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છીએ. હવે તમારી પાસે ગાંઠિયા હોય તો તમે ગાંઠિયાનો ભૂકો પણ આમાં એડ કરી શકો છો. હવે આને આપણે મિક્સચર જારમાં ક્રશ કરી લીધું છે અને બધે મસાલો સરસ આપણે આ રીતે તૈયાર કરી લીધો છે. મસાલો છે એકદમ સરસ આપણે પાવડર કરી નાખ્યો છે. જો તમને થોડો આખો ગમે તો તમે આખા પાખો પણ રાખી શકો છો ખાંડીને કે. ત્યાર પછી આની અંદર આપણે તલ લીધા છે, ગોળ લીધો છે આપણે દેશી ગોળ 1 ચમચી જેટલો ગોળ લીધો છે, કારણ કે 1 મોટી ચમચી લીધો છે. આ ટામેટાં છે એ એકદમ ખાટા હોય છે એટલે આની અંદર આપણે ગોળ લેશું એટલે સરસ એનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. ત્યાર પછી આપણે તલ લઈએ છીએ, તેલ લઈએ છીએ. 2 ચમચી જેટલું આપણે તેલ લેવાનું છે અને આ બધું જ સરસ મિક્સ કરી અને મસાલો આ રીતે બાઇન્ડિંગ આવે એવો તૈયાર કરવાનો છે. આની અંદર આટલા ગોળથી અને તેલથી જ સરસ બાઇન્ડિંગ આવી જશે. હવે આપણો મસાલો છે એને આપણે સાઈડમાં મૂકી અને આ ટામેટાં છે એને આપણે આ રીતે કટ આપવાનો છે. એનો ઉપર આંખનો જે ભાગ આવે છે ત્યાંથી નથી આપવાનો, પાછળનો ભાગ આવે છે ત્યાંથી આ રીતે, અને એ પણ છેક સુધી નથી આપવાનો. તમે જોઈ શકો છો આ રીતે જોઈ લેવાના. આવા આપણે બધા જ ટામેટાને કટ આપી દઈએ છીએ. બધા ટામેટાં આપણે કટ કરીને રેડી થઈ ગયા છે. હવે એની અંદર આપણે મસાલો ભરી દઈશું. તો જે રીતે આપણે બીજા ભરેલા શાક બનાવતા હોય, રીંગણ છે, ભીંડો છે, એ રીતે જ આપણે આની અંદર મસાલો ભરવાનો હોય છે. આ શાક એટલું મસ્ત લાગે છે ને, ખીચડી સાથે, રોટલી સાથે અને બાજરાના રોટલા સાથે તો બહુ જ મસ્ત લાગે છે આ દેશી ટામેટાનું શાક. અને બનતા પણ જરાય વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. આજે આપણે કુકરમાં બનાવીશું. તો કુકરમાં કઈ રીતે બનાવવું એ તમે, ટામેટાનું શાક છે ગળી પણ નહીં જાય અને અમુક બાબતોનું ધ્યાન રાખશું એટલે એકદમ સરસ આખા ટામેટાં રહેશે. તો એના માટે તમે વિડીયો લાસ્ટ સુધી જોજો. જો કેટલા મસ્ત દેખાય છે ભરીને તો આપણા ટામેટાં. આ રીતે ફૂલ મસાલો દબાવીને અંદર ભરી લેવાનો છે. મસાલો સરસ અંદર ભરેલો હશે તો અંદર જે રસાનું પ્રમાણ આમાં ટામેટામાં વધારે હોય છે, પાણીનું, એ પણ સરસ અંદરથી નીકળી નહીં જાય. બધા ટામેટાં આપણા ભરીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને વઘાર કરીશું. તો એક કુકરમાં મેં
1 પાવરું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર થોડી રાઈ રહેશું. રાઈ આપણી ફૂટે એટલે એની અંદર જીરું લઈ લઈએ છીએ, અડધી ચમચી જેટલું. ત્યાર પછી આપણા જે ટામેટાં છે એ લઈ લઈએ છીએ. આની અંદર ટામેટાને આ રીતે એક એક કરી અને આની અંદર તેલમાં મૂકી દેવાના છે. હવે છાંટા ના ઉડે એટલે જરાવાર ઉપર આપણે ડીશ મૂકી છે. ત્યાર પછી એક વખત આને હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે નીચે પાણી એડ કરીએ છીએ. તો આ ટામેટાને ચડવા માટે પાણીની જરૂર પડશે એટલે પાણી આપણે અડધો ગ્લાસ જેટલું એડ કર્યું છે અને ગેસને ફ્લેમને મીડિયમ રાખી છે. હવે આપણે કુકરમાં બનાવતા હોઈએ છીએ એટલે એ વાતનું ધ્યાન રાખવાનું કે આને એકદમ હલાવ નહીં કરવાનું, નહીંતર આ જે ટામેટાં છે એ બધા આ રીતે સીધા મૂકવાના, ઉપરની સાઈડ એના કટ આવે એ રીતે મૂકવાના. આ બાબતોનું તમે જરાક ધ્યાન રાખવાનું કે ઉપર કટ આવશે એટલે એનો મસાલો નીચેથી છે એ નીકળી નહીં જાય અને નીચેનો ભાગ જે કડક હોય છે એ પણ સરસ ચડી જશે. અને નીચે પાણી હશે એટલે આ મસાલો બધો છે એની અંદર આપણે ચણાનો લોટ લીધો છે અને બધા ટમેટાની ઉપર વધેલો મસાલો મૂકી દેવાનો, નહીંતર એ નીચે ચોંટવાની બીક રહે છે. એટલા માટે પાણી આપણું આ ઉકળી ગયું છે ને ટેસ્ટ કરી લેવાનું. જો મીઠું તમને એવું લાગે કે ઓછું છે તો તમારે અત્યારે એડ કરી દેવાનું. આપણે બધા મસાલા આમાં એડ કરી જ દીધા છે. હવે ગેસ આપણે બંધ કરી દેવાનો છે અને ગેસ બંધ કરી અને મીડિયમ ફ્લેમ પર આની અંદર 3 સીટી કરી લેવાની છે. 3 સીટી કરી અને પછી કુકરને એકદમ સરસ ઠંડુ થવા દેવાનું છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો કે આ શાક કેટલું સરસ દેખાય છે. એમાં સાઈડમાંથી તેલ પણ છૂટી ગયું છે. હવે જો તમને રસો આની અંદર હજી થોડો કરવો હોય તો થોડું પાણી એડ કરી અને ફરીથી એને ગરમ કરી લેવાનું, પણ પહેલાં એકસાથે બહુ બધું પાણી એડ કરી નહીં દેવાનું. અત્યારે મારે રોટલી સાથે ખાવા માટે જોઈએ છે એટલા માટે મેં આ રીતે જ બહુ રસો નથી કર્યો, લચકા પડતું જ કર્યું છે. તો જો તમે જોઈ શકો છો કે કેટલા સરસ ટમેટાં પણ આખા જ છે હજી. અને આ શાક એટલું મસ્ત ખાટું મીઠું તીખું એવું સરસ લાગે છે ને કે નાના મોટા વડીલો બાળકો બધા જ ખાઈ લેશે અને એક નવું શાક પણ મળી જશે. તો જો વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.